હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને આજે આપણે તમારો ધોરણ 3 વિષય ગણિત ભણીશું. ધોરણ 3 વિષય ગણિત ગમ્મત. એમાં આપણે પહેલું પ્રકરણ શરૂઆત થોડી કરેલી જ હતી. પ્રકરણ 1, ક્યાંથી જોવું, તો આપણે શરૂઆત આજે કરીએ. થોડી ઘણી કરી હતી, આજે આગળ એના વિશે આપણે ભણીએ. ચલો, અમારા શિક્ષકે અમને મોટરકારનું ચિત્ર દોરવાનું કહ્યું. અમે સૌએ જુદી જુદી રીતે મોટરકારનું ચિત્ર દોર્યું. બીજા દિવસે જ્યારે અમે અમારા ચિત્રો એકબીજાને બતાવ્યા ત્યારે અમે ખૂબ જ ઉત્તેજિત હતા. એટલે શું થયું કે બધા એકબીજાના ચિત્ર, તમે પણ તમારા ચિત્રો દોર્યા હોય તો બધાના એકબીજાના ચિત્ર જોવા માટે આતુર હોવ છો એમ, એવી રીતે ઉત્તેજિત હતા. પરંતુ તે સમયે અંશુલે હસવાનું શરૂ કર્યું. એટલે કે એ બધા જ એકબીજાના ચિત્ર જોતા હતા ત્યારે અંશુલ છે એણે હસવાનું શરૂ કર્યું. તે ધીરજે દોરેલી મોટરકારના ચિત્ર તરફ જોતો હતો. અંશુલે કહ્યું કે તે એક મોટો ખોખામાં મૂકેલો નાના ખોખા જેવી લાગે છે. એટલે કે ધીરજનું ચિત્ર અહીંયા આપણને બાજુમાં જ બતાવેલું છે. જુઓ શું છે, એક આમ ખોખું દોર્યું છે અને એક આની અંદર નાનું ખોખું છે એવું લાગે છે ચિત્ર. અને જ્યારે અંશુલે ચિત્ર દોર્યું છે એ કેવું છે, જો આપણને બાજુમાં સાઈડમાંથી જોઈએ એવી રીતે આપણને દેખાય છે. સરસ મોટરકારનું એણે ચિત્ર દોરેલું છે. જુદા જુદા લાગતા હતા. ધીરજે કહ્યું કે તેણે મોટરકારને અગાસી પરથી જોઈ હતી. એટલે કે જે ધીરજ છે એણે ક્યાંથી જોઈ હતી મોટરકારને, તો કે એના ઘરના અગાસી ઉપર હતો એ ત્યાંથી એણે જોઈ હતી. એટલે એણે ઉપરથી જોઈ હતી એટલે એણે મોટરકારનું ચિત્ર આવું દોર્યું. જ્યારે અંશુલે એને બાજુમાંથી જોઈ હતી, સામે આમ મોટરકાર જતી હોય ત્યારે એણે જોઈ હતી એટલે એણે આવી દોરી છે. તમે તેનું આ રમૂજી ચિત્ર સાચું છે તેવું વિચારો. એટલે કે આપણે વિચારો તો શું થાય. જો આપણે, મેં અહીંયા તમને હોમવર્કમાં મોકલેલું ચિત્ર મારી જોડે છે, હું તમને એમાં બતાવું. તો કે મોટરકાર આપણે જોયું હોય તો કેવી લાગે, તો જુઓ ઉપરથી જોઈએ તો આપણને મોટરકાર કેવી લાગે છે. જુઓ અહીંયા આ મોટરકાર છે, તો બાજુએથી જોઈએ તો આવી લાગે, સામેથી જોઈએ તો આ પ્રકારની લાગે છે, અને ઉપરથી જોવો તો આ શું ધીરજ છે એવી જ આપણને મોટરકાર લાગે છે. એટલે કે એણે ધીરજે જે જોયું છે એ સાચું છે. તમે વસ્તુઓ તરફ જુદી જુદી બાજુએથી જોયું છે. એટલે કે આપણે અલગ અલગ વસ્તુઓ હોય તો એને જુદી જુદી બાજુએથી આપણે જોયેલી હોય છે. જુદી જુદી બાજુએથી જોતા તે એક સરખી દેખાય છે કે જુદી જુદી? ચલો બોલો, કેવી હોય, એક સરખી લાગે કે જુદી જુદી? ના, તો કે કેવી લાગે, જુદી જુદી લાગે છે, એક સરખી આપણને લાગતી નથી. તો અહીંયા આપણો જવાબ શું આવશે, તો કે હા, વસ્તુઓ જુદી જુદી તરફ બાજુએથી જોયું છે. તો કે હા, આપણે જોઈએ છીએ ટેબલ છે, અલગ અલગ બસ હોય, ગાડી હોય, એવું અલગ અલગ આપણે જોતા જોઈએ છીએ. અને તે એક સરખી લાગે છે, તો કે ના, જુદી જુદી લાગે છે. જો અહીંયા ટેબલનું આપણને બતાવ્યું છે, ચાર પાયા છે, કેવું છે, આપણે બાજુએથી જોયેલી છે. અહીં દોરેલા ચિત્રો તરફ જુઓ. બાજુમાંથી જોતા ટેબલ કેવું દેખાય છે, ઉપરથી જોતા દેખાય છે તેવું ચિત્ર કયું છે? જુઓ, ઉપરથી દેખાય તો આ રહ્યું, એ આપણે બીજા નંબરનું આ ચિત્ર રહ્યું, એ ઉપરથી જોતા આપણને લાગે છે, દેખાય છે. અને બાજુએથી જોતા કેવું લાગે, આવું લાગે. નીચે કેટલાક ચિત્રો દોરેલા છે, જો આ વસ્તુઓ પરથી જોવામાં આવે છે કે કેવી દેખાય તેની કલ્પના કરો. તો જો આ ઉપર દોરેલું છે, પછી આ ચપ્પલ દોરેલા છે, પછી આ શું છે, ફળ છે એક, અને આ કબાટનું પેલો દરવાજો આપણે ડ્રોવર આવે છે એ, તેઓ એમાંના જેવા દેખાશે. જુઓ, પછી એને ઉપરથી આપણે જોઈએ તો આ કુકર કેવું લાગે. જુઓ અહીંયા આ નીચેનો ભાગ તો દેખાતો જ નથી, ઉપરથી જોઈએ એટલે ખાલી
એની ઢાંકણું અને સીટી અને એનો જે હેન્ડલ છે એ આપણને દેખાય છે ચપ્પલ તો નીચેની બાજુ જે આ ચપ્પલની નીચેની સાઈડ હોય એ આપણને દેખાતી નથી ખાલી ઉપર આ પટ્ટીઓ અને એવું દેખાય છે પછી આ ફળ એ કેવું સ્ટાર જેવું આપણને લાગે છે અને કબાટ ઉપર જે આ આમ એની ઉપર હોય જે આપણે બેન્ચીસ ઉપર હોય એવું પાટિયું હોય એવું આપણને ખાલી દેખાય છે પછી મહાવરાનો સમય એક બિલાડી વર્ગખંડમાં ડોક્યું કરે છે શિક્ષક ક્યાં છે તે શોધવામાં તમે તેને મદદ કરી શકો ચલો તમે જુઓ શિક્ષક ક્યાં હશે તો જુઓ આ બધા જ વિદ્યાર્થીઓ આ એક ક્યાંથી જે વર્ગખંડમાં એ જુએ છે આપણે ભણતા હોય ત્યાં એ ડોક્યું કરે છે તો કઈ જગ્યાએ છે શિક્ષક ક્યાં છે એ જુઓ તમે તો ક્યાં છે તો કે અહીંયા જુઓ અરે એ શિક્ષક છે અને આ બધા વિદ્યાર્થીઓ છે એટલે કે આપણે બિલાડીને મદદ કરી ક્યાં કે ભાઈ શિક્ષક શોધવામાં અહીં કેટલાક ચિત્રો આપેલા છે વસ્તુઓને આ સ્થિતિમાં જોવા માટે તમારે ક્યાંથી જોવાનું છે તે કહો ચલો અહીંયા આપણને સીડી તમારી ચોપડી છે તમે જુઓ સીડી કઈ બાજુથી જોવાથી આપણને આવી લાગે તો કે બાજુએથી તો આપણે અહીંયા લખશું બાજુએથી અને આ સીડી છે સીધા પગથિયા ક્યારે લાગે આપણને તો કે સામેની બાજુથી સામેથી આપણે જોઈએ તો આપણને આવી સીડી લાગે છે તો શું લખવાનું સામેથી તો અમારે અહીંયા લખવાનું છે ટેબલ ઉપર ક્યાંથી જોવાથી આપણને આવું લાગે છે તો કે ઉપર પછી ખુરશી કઈ ક્યાંથી જોઈએ તો આપણને આવી દેખાય છે ચલો બોલો તમારે જવાબ આપવાનો છે સરસ હા બાજુએથી જોઈએ તો ખુરશી આપણને આવી લાગે છે બાજુએથી પછી પેન્સિલ આ જુઓ આ પેન્સિલ મારી હાથમાં છે બરાબર અહીંયા મારી પેન્સિલમાં ટપકું નથી પણ તમે અહીંયાથી જોવો એટલે કઈ રીતે જોવો ઉપરથી ઉપરથી જોવાથી પેન્સિલ આપણને આવી દેખાય છે આ બસ છે બસ કઈ રીતે જોવો તો બસ આવી રીતે દેખાય બાજુએથી કેટલીક વસ્તુઓના મથાળાના ચિત્રો દોરો અને તમારા મિત્રોને તે વસ્તુ કઈ છે તેનું અનુમાન કરવાનું કહો તો આપણે કેટલીક વસ્તુઓ જોઈ છે જો દોરેલી છે આપણે અહીંયા મેં દોરી છે હું તમને બતાવું છું આ જો ટોપી છે ટોપીને ઉપરથી જોવાથી કેવી લાગે છે જો પછી બુક તમારી ગણિતની આ ચોપડી છે તો એને આપણે ઉપરથી જોઈએ તો કેવી દેખાય જુઓ ચલો આપણે એમાં આવી રીતે અહીંયાથી જોઈ લઈએ તો કેવી દેખાય છે જુઓ આવી આપણી ચોપડી ગણિતની દેખાય છે એટલે અહીંયા મેં આવી દોરેલી છે જુઓ પછી બસ આપણે જોઈ તો કેવી લાગે છે ઉપરથી જોતા આવી રીતે આપણે અલગ અલગ ચિત્રો જોઈએ તમે અનુમાન કરી શકો છો તો કે અહીંયા આપણે દોરેલી છે આ શું છે એક દડા જેવો આકાર તમને લાગે છે પણ એ ટોપીનો આકાર છે પછી આ ચોપડી પછી આ કેવું લાગે એક ખાલી ચોરસ ડબ્બા જેવું આપણને લાગે છે બસનું પછી આ કારનું ઉપરથી જોતા કેવું લાગે છે સરસ આવી રીતે આપણે બનાવવાના છે ચિત્રો પછી અહીંયા જુઓ રંગોળી તમે ક્યારેય રંગોળી બનાવી છે મારી મિત્ર મીનાક્ષી જમીન પર સુંદર ભાત પેટર્ન બનાવે છે આપણે ખબર છે ને દિવાળી હોય કે કોઈ સારું હોય કે એવા ઘરમાં કંઈક સારો પ્રસંગ હોય તો આપણે રંગોળી પૂરતા હોઈએ છીએ દિવાળી પર નવા વર્ષ ઉપર તો ખાસ આપણે રંગોળી બનાવીએ છીએ તો કે હા આપણે રંગોળી બનાવીએ છીએ અને આમાં જેની મિત્ર છે મીનાક્ષી એ જમીન પર સુંદર પેટર્ન બનાવે છે એટલે કે સુંદર ડિઝાઇન એ રંગોળીની
બનાવે છે. હું મીનાક્ષી છું, હું તામિલનાડુની વતની છું. મીનાક્ષી કયા રાજ્યની છે? જો અહીંયા આપણું જે ગુજરાત રાજ્ય છે એવું ક્યાંનું છે? તો કે તમિલનાડુ રાજ્ય.